જો ભાઈ હું એને પહેલા તો તમને દિલથી સોરી કહું, કેમ કે હું ડંકી મારીને એની મોને લડ્ડુ કાલું. પાકિસ્તાનમાં આપણે બંકો પહેરી ગયો હે તમારો વાઘ. આ મૂસો જોઈને ખબર તો પડી જ ગઈ હે કે બંકો મેહોણા બાજુનો જ છે કે તાર એની મોને લડ્ડુ કાલું. મને નતું રેવડાવતું યાર. તારે આ યુદ્ધ જ હું ના થવા દેતી યાર, પણ મને યાર પેલા કોઈ અંદર જ નહીં આવવા દીધું. હા મને તો બહુ રી ચડે એની મોને લડ્ડુ કાલું. તારે પેલી રંડી આવી ને મને લંડ કાલું થોડી દૂધ જેવી, એને લંડ કાલવાનો હોય હાળાબા રીતનો લંડ હે મારો. હા, અને પેલો આંડ બાબા હે ને ફૂલાઈ ગયેલો લંડ, એને મારે આંડ ચટાડવા હે ને એની ગોડમાં લંડ ગાલીને બધી હવા કાઢ નાખો ને માને લંડ કાલું. અને મોદી દાદા મને માફ કરી દેજો હો યાર, મારા ઉપર રી ના કરતા. હું બહુ ગુસ્સાવાળો, પણ મને ને દેશ પ્રત્યે બહુ પ્રેમ હે. ખુમારી મારી યાર અંદરથી નીકળી રહી હતી યાર, મને નતું રહેવાતું. તો 78 કિલોમીટર મેં ખોદી નાખી, એક જગ્યાએ ટનલ બનાવી હે, તમે ખોડી નાખજો. પણ આ બંકો હવે પાછો નહીં પડે યાર હો, મને માફ કરજો. અને ભાઈ જો તમને બધાને કહી દઉં, તમારે દેશભક્તિ કર્યો ને તો એક જ કરજો ખાલી, કે મને ખાલી એના 2 ઓફિસર ચોઈસના ક્વાર્ટર મંગાવી આપજો ને યાર મારા વાલા. હા બસ, એટલે હું બધાને કતલ કરી નાખે ને મોને લંડ ગાલું ઠંડા પાન. મજા આયા.